हाईवे पर अकस्मात जेमा चार लोगों ना मौत थया छे। ट्रेलर अने कार वच्चे अकस्मात थयो जेमा चार ना मौत थया छे। बनासकांठा ना गोशण गाम नजीक अकस्मात सर्जायो हतो। बनासकांठा ना माळी परिवार ने नड्यो अकस्मात। अकस्मात नी घटना मा चार ना मौत थया छे, त्रण ने गंभीर इजा पण पहोंची छे। अकस्मात नी घटना मा घटनास्थळे बे ना मौत थया, बे नी सारवार पण चाली रही हती अने ते दरमियान तेमना मौत थया। इजाग्रस्त एक पुरुष, बे महिला सारवार हेठळ हॉस्पिटल खसेड़ाया। जूनागढ़ वंथली नजीक हाईवे पर अकस्मात। एसटी बस और कार वच्चे अकस्मात सर्जायो। त्रण इजाग्रस्तों ने सारवार माटे हॉस्पिटल खसेड़ाया। बस नी पाछळना भागे अथड़ाई हती कार। जामनगर ना मोटापीर चौक विस्तार में मकान में आग लागी। अचानक ज आग लागता नासभाग मची गई। फायर विभागे आग पर काबू मेळव्यो। कोर्पोरेटर अने फायर ऑफिसर घटनास्थळे पहोंच्या। आग विकराळ बनता घर वखरी पण बळीने खाक थई गई छे। पंचमहाल में दिवाळी ए वतन में जवा लोको जीवने पण जोखम में नाखता नजरे पड़े छे अने आवी सवारी भारे पड़ी शके छे। दिवाळी ना तहेवार पहेला लोको वतन तरफ दोट मूकशे। वतन भाणी जवा माटे मजूरो गामडे थी निकली पड्या छे। तेरे वहेला गामडे जवा माटे पंचमहाल ना लोको जीव ने पण जोखम मां नाखता अचकाता नथी, जेनो आ बोलतो पुरावो छे। पंचमहाल मां खानगी लग्जरी बस मां क्षमता थी वधु मुसाफरो बेसाडी लई जता होवानुं सामे आव्युं। लोकोना जीव ने चिंता कर्या वगर पैसाना पुजारी बसना चालको बसना छत पर जीवना जोखमे मुसाफरो ने बेसाड्या छे। लोको पण कोई डर कोई पण भोगे घरे पहोंचवा उपर बेसीने मौतने हाथ में लई रह्या छे। आ बसोमां ग्राम्य विस्तारोमांथी अमदावाद सौराष्ट्र पंथकमां मजूरी काम माटे श्रमिको जता होय छे। जीवना जोखमे बसनी छत पर मुसाफरोने बेसाडता अनेक सवालो पण उभा थई रह्या छे। आ परिस्थितिमां कोई अकस्मात सर्जाय तो मोटी जानहानि सर्जाई शके छे, परंतु आ प्रकारनी मुसाफरी जोखमी साबित थई शके छे। सुरतीओ घारी खाता पहला सावधान। चंदी पड़वा मा घारी ना चटाका भारे पड़ी शके छे। सूरत मा चंदी पड़वा ने लईने आरोग्य विभाग एक्शन मोड मा आव्यु छे। चंदी पड़वा ए सूरत नी प्रख्यात घारी खावानी प्रथा छे। तरे कमावानी लालच मा घणा व्यापारीओ ए घालमेल शुरू करता तंत्र एक्शन मोड मा आवी गयु छे। लोकोनु आरोग्य न जोखमाय अने सूरतमां चंदी पड़वाना तहेवारमां भेळसेळवाळी घारी न वेचाय ते माटे एसएमसीए 18 टीम उतारी। शहेरना 9 ઝોનમાં આવેલ ઘારી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા, ઘારીના સેમ્પલો લેવાયા। ભાગળમાં આવેલા મોહન મીઠાઈમાં પણ તપાસ કરવામાં આવી। અલગ અલગ ફ્લેવરની ઘારીના સેમ્પલો લેવાયા। ઘારીના સેમ્પલોની ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા હતા। તપાસને પગલે ભેળસેળયુક્ત ઘારીનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે। તમને જણાવી દઈએ કે ચંદી પડવાના દિવસે સુરતીઓ કરોડો રૂપિયાની ઘારી ઝાપટી જાય છે। સુરતના ઓલપાડમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે। હની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાં દરોડા, 8000 કિલો ઘીનો જથ્થો કબજે કરાયો છે। 50 લાખથી વધુની કિંમતનું ઘી પણ જપ્ત કરાયું છે। ફસલ અને ફૂડ વિભાગને આ અંગે જાણ કરાઈ છે। આ ફસલ રિપોર્ટ બાદ જવાબદારો સામે કાર્યવાહી પણ કરવામાં આવશે। દિવાળી વેકેશન પહેલા જ મોટા ભાગની ટ્રેનો થઈ ગઈ છે હાઉસફુલ, કન્ફર્મ ટિકિટ મેળવવી મુશ્કેલ। દિવાળીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પોતાના માતૃવતન જવા માટે લોકોની દોઢ જોવા મળી રહી છે। રેલવેમાં અત્યારથી જ બુકિંગ ફૂલ થઈ ગયા છે। વેકેશન દરમિયાન ભાડામાં પણ વધારો થઈ જતો હોય છે અને ટિકિટ મેળવવી પણ મુશ્કેલ છે। 9 નવેમ્બર આસપાસથી અમદાવાદથી દિલ્હી તરફ જતી ટ્રેન રાજધાની આશ્રમ એક્સપ્રેસ અમદાવાદથી ગોરખપુર સહિતના ટ્રેનોમાં 100 થી લઈને 300 સુધીનું લાંબુ વેઇટિંગ લિસ્ટ છે। અમદાવાદ ગોરખપુર એક્સપ્રેસમાં અત્યારથી વેઇટિંગ 312 પર પહોંચ્યું છે। ત્યારે અમદાવાદ રેલવે ડિવિઝનના પીઆરઓનું કહેવું છે કે જરૂર જણાશે તે જગ્યા પર વધારાની ટ્રેન દોડાવવામાં આવશે। આ ઉપરાંત પ્રવાસીઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે। ટિકિટને લઈને કોઈ કાળાબજારી ન કરે તે માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે। કોઈ કાળાબજારી કરતું ઝડપાશે તો તેની વિરુદ્ધ કાર્યવાહી કરાશે।
गटर में बेसी पाटणना लोकोए कर्यो अनोखो विरोध, पालिकानी खोली आंखो। आ हल्ला बोल, आ विरोध, आ प्रदर्शन, आ आक्रोशनु कारण छे गटर। पाटण नगरपालिकाना पापे पांच वर्षथी पांच थी वधु सोसायटीना लोको गंदकी वच्चे रहेवा मजबूर बन्या छे। पाटणना खालाक्षी पीर विस्तारमां छेल्ला पांच वर्षथी गटर उभरावानी समस्या छे, जेना कारणे अहींया मच्छरनो उपद्रव वध्यो छे। वारंवार रोगचाळो फाटी निकळे छे। देवांशी सोसायटी नजीक दूषित पाणीना कारणे एटली दुर्गंध मारे छे के लोको अहींया रहेवा तो शुं उभा पण न रही शके। આ અંગે લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી, જેથી લોકોએ રોષે ભરાઈ આ વખતે ગટરના દૂષિત પાણીમાં જ બેસીને વિરોધ કર્યો। પાલિકા હાય હાયના લગાવ્યા નારા। લોકોના આક્રોશ અને વિરોધની જાણ થતાં પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા। સમગ્ર મામલે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને સ્થાનિકોએ રજૂઆત કરી સમસ્યા દૂર કરવા ખાતરી આપતા સમગ્ર મામલો થાળે પડ્યો। તો બીજી તરફ પાટણમાં ખુલ્લી ગટરો આફતરૂપ સાબિત થઈ શકે છે। વારાહી ગામમાં ખુલ્લી ગટરોના કારણે લોકોને અકસ્માતનો ભય લાગી રહ્યો છે। એનએચએઆઈએ બનાવેલી ભૂગર્ભ ગટર બિસ્માર હાલતમાં જોવા મળી। ગટર પર ઢાંકણા ન હોવાથી અકસ્માત સર્જાઈ શકે છે, ઉપરાંત વારંવાર ગટરો ઉભરાવાની સમસ્યા પણ થાય છે। જો કે આ બેદરકારી પર ધ્યાન ન આપે તો હાઈવે ઓથોરિટીના કારણે જીવ ગુમાવવાનો વારો પણ આવી શકે છે, જેના લીધે લોકોએ વહેલી તકે ગટરના ઢાંકણા નાખવાની માંગ કરી છે। બેવડી ઋતુમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે, રાજ્યભરની હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ। રાજ્યમાં બેવડી ઋતુના આગમન અને નવરાત્રી બાદ રોગચાળો વકર્યો છે। ઘરે ઘરે માંદગીના ખાટલા છે। શરદી, ઉધરસ અને તાવના કેસમાં વધારો થયો છે। અમદાવાદમાં ટાઇફોઇડ, ડેન્ગ્યુ અને ઝાડા ઉલટીના કેસો વધ્યા છે। સાદા મલેરિયાના 47 કેસ, ઝેરી મલેરિયાના 9 કેસ નોંધાયા છે, તો ડેન્ગ્યુના 279 કેસ, ચિકનગુનિયાના 7 કેસ નોંધાયા, ઝાડા ઉલટીના 233, કમળાના 101 કેસ નોંધાયા, ટાઇફોઇડના 274, કોલેરાના 7 જેટલા કેસ દાખલ થયા। તો ભાવનગર શહેર સહિત જિલ્લામાં બેવડી ઋતુના પ્રભાવે રોગચાળો વકર્યો છે। શહેરમાં તાવના દર્દીઓની સંખ્યામાં 15% વધારો થયો છે। ગત વર્ષે ઓક્ટોબરમાં તાવના 5601 દર્દી હતા, તેમાં આ વર્ષે 850 દર્દીઓ વધીને 6580 થઈ ગયા છે। છેલ્લા એક માસમાં મહાનગરપાલિકાના 13 આરોગ્ય સેન્ટરમાં શરદી ઉધરસના 850 દર્દી સામે આવ્યા। રાજકોટમાં નવરાત્રી બાદ રોગચાળો ફાટી નીકળ્યો છે। રાજકોટમાં કોર્પોરેશન આરોગ્ય કેન્દ્રમાં 1000થી પણ વધુ કેસ નોંધાયા। ઘણા વર્ષ બાદ ડેન્ગ્યુ સહિતના મચ્છરજન્ય રોગચાળાએ હાહાકાર મચાવ્યો છે। સૌથી વધુ શરદી ઉધરસના 805 કેસ નોંધાયા, ઝાડા ઉલટીના 209 કેસ નોંધાયા, સામાન્ય તાવના 67 કેસ નોંધાયા, ચિકનગુનિયાનો પણ 1 કેસ નોંધાયો હતો। હાલ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો લાગી છે। જ્ઞાન સહાયક ભરતીના વિવાદ વચ્ચે શિક્ષણ મંત્રીએ મોટી જાહેરાત કરી છે, ટૂંક સમયમાં શિક્ષકોની કરાશે કાયમી ભરતી। જ્ઞાન સહાયક કાયમી વ્યવસ્થા નથી પણ વૈકલ્પિક વ્યવસ્થા છે, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ સ્પષ્ટતા કરી છે। અમદાવાદના જાજપુરમાં જિલ્લા શાળા સંચાલકોનું અધિવેશન મળ્યું, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા। અધિવેશનમાં શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં સંચાલકોએ જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કર્યો અને શાળાઓમાં કાયમી શિક્ષક આપવાની રજૂઆત કરી, જેને લઈને શિક્ષણ મંત્રીએ સ્પષ્ટતા કરી હતી। તેમણે કહ્યું કે સરકાર શિક્ષકોને કાયમી ભરતી પણ કરશે, અગાઉ પ્રવાસી શિક્ષકની જેવી જ આ વ્યવસ્થા હોવાનું જણાવ્યું। આ સાથે જ તેમણે દિવાળી પછી તમામ જિલ્લાઓમાં ડીઈઓ અને ડીપીઓની ચાર્જમાં ચાલી રહેલી જગ્યાઓ ભરવાની પણ જાહેરાત કરી। ચાર્જના કારણે અનેક પ્રશ્નો પણ ઉકેલ્યા રહે છે, જે દિવાળી પછી તે પ્રશ્નોનું નિરાકરણ આવશે। સાબરકાંઠામાં